विद्यार्थी मित्रों, FY BCOM सेमेस्टर 1 मा फाइनेंशियल अकाउंट मा प्रमाणसरनी फाळवणी वाळो गया लेक्चर मा आपणे 2000 गुजरात युनिवर्सिटी 2018 मा पूछायेलो पराग लिमिटेड वाळो दाखलो शुरू करेलो छे, ए अधूरो छे, जेनी 5 नोंधो थई छे। छठी नोंध थी आपणे अहींया आ लेक्चर मा करता जाइए अने एनी गणतरी समझता जाइए। गणतरी अगौना लेक्चर मा आपणे जे करेली हती एने आगळ वधारीए। हवे 5 नोंध सुधी थई गयुं हतुं। अहींया मित्रो एवुं कहेलुं छे दाखलामां के कोई एक शेर होल्डर पराग प्रदीप नामनो हतो, एने शेर वच्चे ज जप्त करी लीधा हता, एटले के मंजूरीना नाणा मंगाव्या अने ए प्रदीप नामनो शेर होल्डर मंजूरीना नाणा न भरी शक्यो अने एना शेर कंपनीए जप्त कर्या हता। तो ए जप्तीनी नोंध, प्रदीपना शेर जे जप्त कर्या ए जप्तीनी नोंध पांचमी करेली छे। आपणे 5 नोंध सुधी आपणे अगौना लेक्चर मां करेलू छे। अहींया आपणे छठी नोंध आव्या। छठी नोंध सेनी आवे? तो के प्रथम हप्ताना नाणा मंगावीए एनी। प्रथम हप्ताना नाणा मंगावानी नोंध शुं थाय? तो के ते शेर प्रथम हप्ता खाते उधार, ते शेर मूड़ी खाते। तो प्रथम हप्तो आपने रकम में कहू छे के शेर दीठ प्रथम हप्ता वक्ते 3 रूपया मंगाव्या छे। हवे मित्रो जुओ, अहींया आपड़ा दाखला मा पराग लिमिटेड वालो जे दाखलो छे एमा 1,00,000 शेर मंजूर करवामा आव्या हता। अटले अत्यार सुधीनी जे गणतरी हती आपणे, एटले के मंजूरीना नाणा मंगाव्या अने मळ्या ए 1,00,000 शेर पर गणतरी करता हता, अने एमाथी प्रदीप नामनो एक शेर होल्डर जेना 2,000 शेर मंजूर थयेला हता ए मंजूरीनो हप्तो न भरी शक्यो, एटले आपणे एटले के कंपनीए 2,000 शेर प्रदीपना जे छे एने जप्त करी लीधा छे। एटले जप्तीनी नोंध आपणे अगौ करेली छे, पांचमी नोंध, बराबर। हवे ए 2,000 जे प्रदीपना शेर हता ए कंपनी पासे आवी गया, कारण के जप्त कर्या एटले ए कंपनी जोड़े 2,000 शेर आवी गया। एटले कंपनीए पहला 1,00,000 शेर जाहिर जनता में जे आप्या हता ए माथी प्रदीपना शेर तो कंपनी जोड़े आवी गया 2,000 शेर। एटले हवे जाहिर जनता पासे केटला रह्या होय? तो के 1,00,000 माथी 2,000 तो कंपनी जोड़े आवी गया छे, एटले 98,000 शेर रह्या छे जाहिर जनता पासे। तो 98,000 शेर पर हवे आपणे प्रथम हप्तो मंगावानो थशे, 1,00,000 शेर पर नहीं। ध्यान राखजो मित्रों, आ भूल न थाय, कारण के अहींया कंपनीए वच्चे शेर जप्त करी लीधा छे, एटले ए जप्त करेला शेर कंपनी जोड़े आवी गया। एटले हवे 98,000 शेर छे एना उपर हप्ताना नाणा मंगावाना रहेशे, बराबर छे। बाकी बचता जे नाणा छे ए 98,000 शेर पर ज मंगावाना रहेशे। तो अहींया प्रथम हप्तो शेर दीठ 3 रूपया लेखे मंगावानो थाय, तो 3 रूपया लेखे केटला शेर पर? लाख नहीं, परंतु 98,000 शेर पर। એટલે આપણી છઠ્ઠી નોંધ, શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર કેટલા? તો કે 98,000 શેર પર 3 રૂપિયા લેખે 2,94,000 રૂપિયા મંગાવવાના થાય, બરાબર છે। તે શેર મૂડી ખાતે 2,94,000, ખ્યાલ આવ્યો? એટલે છઠ્ઠી નોંધ આખી આ પ્રમાણે થઈ, શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર 98,000 શેર પર શેર દીઠ 3 રૂપિયા લેખે 2,94,000, તે શેર મૂડી ખાતે 2,94,000, બરાબર। આ છઠ્ઠી નોંધ થઈ પ્રથમ હપ્તો મંગાવવાની। હવે સાતમી નોંધ શેની આવે? તો કે
પ્રથમ હપ્તાના નાણાં મળ્યા એની નોંધ શું આવે? તો કે બેંક ખાતે ઉધાર તે શેર પ્રથમ હપ્તા ખાતે. હવે અહીંયા એમાઉન્ટ કેટલી આવે? તો કે પ્રથમ હપ્તાના જે કંપનીએ નાણાં મંગાવ્યા છે 2,94,98 શેર પર, એ 2,94,000 મળી ગયા છે. તો કે હા, રકમમાં આપણને કાંઈ બીજી કોઈ વિગત કહી નથી કે કોઈ શેર હોલ્ડર પ્રથમ હપ્તો ભરવામાં નિષ્ફળ ગયો એવું કાંઈ કહ્યું નથી. માટે બધાએ જ એ પ્રથમ હપ્તાના નાણાં ભરી દીધા હશે. એટલે અહીંયા પ્રથમ હપ્તાના નાણાં મળ્યા એની જે સાતમી નોંધ આવશે એ પણ 2,94,000 થી જ આવશે. કેમ? કારણ કે પ્રથમ હપ્તાના નાણાં બધા જ શેર હોલ્ડરોએ ભરી દીધા છે. એટલે બેંક ખાતે ઉધાર 98,000 શેર પર 3 રૂપિયા લેખે 2,94,000 જે મંગાવ્યા હતા એ પૂરેપૂરા મળી ગયા છે. તે શેર પ્રથમ હપ્તા ખાતે 2,94,000. એટલે સાતમી નોંધ, બેંક ખાતે ઉધાર 2,94,000, તે શેર પ્રથમ હપ્તા ખાતે 2,94,000 થાય. હવે ત્યાર પછીની આઠમી નોંધ, છેલ્લા હપ્તાના નાણાં મંગાવીએ એની નોંધ શું થાય? શેર છેલ્લા હપ્તા ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે. હવે છેલ્લા હપ્તા વખતે કંપનીએ શેર દીઠ કેટલા રૂપિયા મંગાવ્યા છે? તો કે 2 રૂપિયા. 2 રૂપિયા લેખે 98,000 શેર. હવે મિત્રો ધ્યાન રાખજો, 98,000 શેર પર જ આ છેલ્લો હપ્તો પણ મંગાવવાનો થાય, બરાબર છે? 98,000 શેર પર 2 રૂપિયા લેખે 1,96,000 રૂપિયા થાય. તો નોંધ શું થાય આઠમી? શેર છેલ્લા હપ્તા ખાતે ઉધાર, 98,000 શેર પર 2 રૂપિયા લેખે 1,96,000 રૂપિયા, તે શેર મૂડી ખાતે 1,96,000. તો આ આઠમી નોંધ શેની થઈ? તો કે છેલ્લા હપ્તાના નાણાં મંગાવ્યા એની. હવે ત્યાર પછીની એટલે કે નવમી નોંધ શેની આવે? છેલ્લા હપ્તાના નાણાં મળ્યા એની નોંધ શું આવે? બેંક ખાતે ઉધાર, તે શેર છેલ્લા હપ્તા ખાતે. હવે છેલ્લા હપ્તાના ટોટલ મંગાવ્યા છે કેટલા? આઠમી નોંધમાં આપણે 1,96,000, એમાંથી જેટલા મળ્યા હોય એ રકમથી આપણે આ નોંધ કરીશું, બરાબર? તો હવે જુઓ, અહીંયા આપણને કહ્યું છે રકમમાં પ્રકાશ કે જેને 3,000 શેર મંજૂર કરવામાં આવ્યા હતા તે આખરી હપ્તાના નાણાં ભરી શક્યો નહીં. તો આ છેલ્લા હપ્તો હોય એટલે કે આખરી હપ્તાના નાણાં પ્રકાશ નામનો એક શેર હોલ્ડર કે જેના 3,000 શેર મંજૂર કરવામાં આવ્યા હતા, બરાબર છે? તો એ 3,000 શેર પર જે પ્રકાશના છે એના ઉપર છેલ્લો હપ્તો મળ્યો નથી, બાકીના બધા જ શેર પર મળી ગયો છે. એટલે હવે એની ગણતરી, આ નોંધની એમાઉન્ટ મેળવવા માટે આપણે આ ગણતરી સમજી લેજો. છેલ્લા હપ્તાના 1,96,000 મંગાવ્યા હતા કંપનીએ, જેમાંથી પ્રકાશ નામનો એક શેર હોલ્ડર છે જેના 3,000 શેર મંજૂર કરવામાં આવ્યા હતા એ છેલ્લો હપ્તો શેર દીઠ રૂપિયા 2 લેખે ભરી શક્યો નથી. એટલે 3,000 શેર પર 2 રૂપિયા લેખે 6,000 રૂપિયા પ્રકાશ પાસેથી મળ્યા નથી. એટલે મંગાવ્યા હતા કેટલા મિત્રો? 1,96,000 છેલ્લા હપ્તાના, જેમાંથી પ્રકાશના 6,000 નથી મળ્યા. એનો અર્થ એ કે બાકીના બધા જ શેર હોલ્ડરો પાસેથી મળી ગયા છે. એટલે ટોટલ 1,90,000 રૂપિયા છેલ્લા હપ્તા પેટે કંપનીને મળી ગયા હશે. તો આ 1,90,000 થી આ નવમી નોંધ થશે. નવમી નોંધ શેની? તો કે છેલ્લા હપ્તાના નાણાં મળ્યા એની. નોંધ શું? તો કે બેંક ખાતે ઉધાર 1,90,000, તે શેર છેલ્લા હપ્તા ખાતે 1,90,000, બરાબર છે? 1,96,000 મંગાવ્યા હતા, જેમાંથી 6,000 પ્રકાશના નથી મળ્યા, તો બાકીના 1,90,000
મળ્યા છે એનાથી આપણે આ નોંધ કરી છેલ્લા હપ્તાના નાણા મળ્યા એની. હવે ત્યાર પછીની નોંધ શેની આવશે? તો અહીંયા આપણને કહેલું છે પ્રકાશ કે જેને 3000 શેર મંજૂર કરવામાં આવ્યા હતા તે આખરી હપ્તાના નાણાં ભરી શક્યો નહીં, તેથી તેના શેર પણ જપ્ત કરવામાં આવ્યા. તો અહીંયા પાછી હવે 10મી નોંધ શેની આવશે? શેર જપ્તીની નોંધ. શેર જપ્તીની આપણે અગાઉ જે નોંધ કરી હતી એ પણ એ શેની કરી હતી? પ્રદીપના શેરની જપ્ત થયા એની નોંધ કરી હતી. હવે આ બીજો શેર હોલ્ડર જે પ્રકાશ છે જેના 3000 શેર મંજૂર થયેલા હતા એની શેર જપ્તીની નોંધ. એટલે બંનેના અલગ અલગ સમયે શેર જપ્ત કરવામાં આવ્યા છે. તો જ્યારે જ્યારે કંપની એ શેર જપ્ત કર્યા છે ત્યારે ત્યારે આપણે કંપનીના ચોપડે શેર જપ્તીની નોંધ કરવાની થાય, બરાબર છે? તો હવે 10મી નોંધ શેની આવશે? તો કે શેર જપ્તીની. કયા શેર? તો કે પ્રકાશના જે 3000 શેર મંજૂર કર્યા હતા એ છેલ્લો હપ્તો ભરવામાં નિષ્ફળ ગયો એટલે એના શેર કંપનીએ છેલ્લે જપ્ત કર્યા. છેલ્લા હપ્તાના નાણાં ન ભરી શક્યો એટલે એ જપ્ત કરી લીધા છે. તો શેર જપ્તીની નોંધ પ્રકાશના ગણતરી શેના પર કરવાની? તો કે પ્રકાશના 3000 શેર પર આપણે શેર જપ્તીની નોંધની ગણતરી કરવાની રહેશે. નોંધ શું થાય આપણી? બ્લેન્ક નોંધ. શેર મૂડી ખાતે ઉધાર મંગાવેલ રકમ, બરાબર, તે શેર જપ્તી ખાતે મળેલ રકમ અને તે શેર છેલ્લા હપ્તા કે આખરી હપ્તા ખાતે નહીં મળેલ રકમ, બરાબર, જે આપણને ખ્યાલ જ છે બધો, બરાબર. તો આપણા દાખલામાં શેર મૂડી ખાતે ઉધાર કઈ રકમ? તો કે મંગાવેલ રકમ. ગણતરી શેના પર કરવાની? તો કે જેટલા શેર જપ્ત કર્યા છે એના પર. પ્રકાશના જપ્ત થયેલા શેરની ગણતરી આપણે કરી રહ્યા છીએ. તો પ્રકાશના જપ્ત થયેલા શેર કેટલા? તો કે 3000 શેર. તો 3000 શેર પર ગણતરી કરવાની. શેર મૂડી ખાતે ઉધાર 3000 શેર પર મંગાવેલ રકમ કેટલી? 10 એ 10 રૂપિયા, બરાબર છે? કારણ કે છેલ્લે જપ્ત કર્યા છે એટલે 3000 શેર પર 10 રૂપિયા લેખે 30,000 રૂપિયા શેર મૂડી ખાતે ઉધાર થશે. તે શેર જપ્તી ખાતે કઈ રકમ? તો કે મળેલ રકમ. તો આપણને જુઓ અહીંયા કે જ્યારે જ્યારે આપણે જેટલા હપ્તાના નાણાં જે મંગાવ્યા છે એ મળી ગયા છે એટલે અરજી વખતે 3, મંજૂરી વખતે 2+5 રૂપિયા પ્રીમિયમ, પ્રથમ હપ્તા વખતે 3 રૂપિયા અને છેલ્લા હપ્તા વખતે જે 2 રૂપિયા મંગાવ્યા હતા એ જ નથી મળ્યા, તો શેર જપ્તી ખાતે આપણે કેટલી રકમ જમા કરીશું? 3000 શેર પર 8 રૂપિયા. 3 અરજી વખતના, 2 રૂપિયા મંજૂરી વખતના અને પ્રથમ હપ્તા વખતના 3 રૂપિયા, એમ કરીને ટોટલ શેર દીઠ 8 રૂપિયા મળી ગયા છે. તો મળેલ રકમ 8 રૂપિયા લેખે 3000 શેર પર 30,000 રૂપિયા મંગાવ્યા હતા. 3000 શેર પર 10 રૂપિયા લેખે 30,000 રૂપિયા મંગાવ્યા હતા, જેમાંથી મળેલ રકમ શેર દીઠ 8 રૂપિયા લેખે જપ્તી ખાતે જમા કરીશું. 3000 શેર પર 8 રૂપિયા લેખે 24,000 રૂપિયા આપણે જપ્તી ખાતે જમા કરીશું અને તે શેર છેલ્લા હપ્તા ખાતે 3000 શેર પર, છેલ્લો હપ્તો શેર દીઠ 2 રૂપિયાનો હતો તો 2 રૂપિયાનો એ હપ્તો નહીં મળેલ રકમ થઈ. તો 3000 શેર પર 2 રૂપિયા લેખે 6,000 રૂપિયા નથી મળ્યા. એટલે શેર પ્રકાશના શેર જપ્ત કર્યા એ જપ્તીની નોંધ આખી આ પ્રમાણે થઈ. શેર મૂડી ખાતે ઉધાર 3000 શેર પર 10 રૂપિયા લેખે મંગાવેલ રકમ 30,000 રૂપિયા. તે શેર જપ્તી ખાતે મળેલ રકમ 3000 શેર પર 8 રૂપિયા લેખે 24,000. તે શેર છેલ્લા હપ્તા ખાતે 3000 શેર પર નહીં મળેલ રકમ શેર દીઠ 2 રૂપિયા લેખે 6,000 રૂપિયા, બરાબર છે? તો આખી નોંધ આ પ્રમાણે થઈ ગઈ. આ શેની નોંધ કરી? પ્રકાશના શેર જપ્ત થયા એ જપ્તીની નોંધ, બરાબર. ખ્યાલ આવી ગયો દરેકને? હવે
ત્યાર પછીની નોન અગિયારમી. તો અહીંયા આપણને દાખલામાં કહેલું છે જપ્ત કરેલા બધા જ શેર પ્રવીણને શેર દીઠ રૂપિયા 7 લેખે પૂર્ણ ભરપાઈ તરીકે ફરીથી આપ્યા. તો હવે જુઓ મિત્રો, આ જપ્ત કરેલા શેર ફરી વખત બહાર પાડવામાં આવે ત્યારે કંપનીના ચોપડે આપણે જે નોંધ કરવાની છે એ નોંધ 11મી આપણે અત્યારે કરી રહ્યા છે. નોંધ શેની? જપ્ત થયેલા શેર ફરી વખત બહાર પાડીએ એની. હવે અહીંયા જુઓ, આપણને કહ્યું છે કે જપ્ત કરેલા બધા જ શેર, બધા જ શેર એટલે અગાઉ મંજૂરી પછી જે પ્રદીપના 2000 શેર જપ્ત કર્યા હતા એ, અને છેલ્લા હપ્તા પછી પ્રકાશના જે 3000 શેર જપ્ત કર્યા એ બધા જ, એટલે કે 2000 પ્રદીપના અને 3000 પ્રકાશના, એમ કરીને ટોટલ 5000 શેર કંપનીએ ફરી વખત બહાર પાડ્યા છે. અને એ કઈ કિંમતે બહાર પાડ્યા છે, કોને આપ્યા છે, એ વિગતને આધારે આપણે હવે 11મી નોંધ જપ્ત થયેલા શેર ફરી વખત બહાર પાડવાની કરીશું. તો ગણતરી કેટલા શેર પર કરવી પડશે? તો કે 5000 શેર પર. કેવી રીતે? પ્રદીપના 2000 અને પ્રકાશના 2000 જે કંપની જોડે છે એને કંપનીએ ફરી વખત બહાર પાડ્યા છે, એટલે 5000 શેર ફરી વખત બહાર પાડવાની નોંધની ગણતરી કરવાની રહેશે. નોંધ શું થાય? તો આપણે જાણીએ છીએ બેંક ખાતે ઉધાર, જેટલા શેર જે કિંમતે બહાર પાડ્યા હોય એ રકમ. શેર જપ્તી ખાતે ઉધાર, કઈ રકમ? તો કે જેટલા શેર પર શેર દીઠ જેટલા ઓછા મળ્યા હોય એ રકમ. અને તે શેર મૂડી ખાતે. તો અહીંયા બધી જ બાબતો આપણે અહીંયા તૈયાર છે. તો જુઓ, બેંક ખાતે ઉધાર, આપણા દાખલામાં બેંક ખાતે ઉધાર 5000 શેર પર ફરી વખત જે બહાર પાડ્યા છે એ કઈ કિંમત? પ્રવીણને શેર દીઠ રૂપિયા 7 લેખે પૂર્ણ ભરપાઈ તરીકે આપ્યા છે ફરીથી. એટલે 7 શેર દીઠ 7 રૂપિયા લેખે ફરી વખત બહાર પાડતા કંપનીને 5000 શેર પર એ રકમ મળી ગઈ છે. તો બેંક ખાતે ઉધાર કેટલા? તો કે 5000 શેર પર 7 રૂપિયા લેખે 35000 રૂપિયા મળ્યા હશે. બરાબર. શેર જપ્તી ખાતે ઉધાર કઈ રકમ? તો કે શેર દીઠ જેટલા ઓછા મળ્યા છે એ. તો ઓછા એટલે શેમાં ઓછા? તો કે શેરની કિંમત હતી પહેલા 10 રૂપિયા, અને એમાંથી કંપનીએ એ જ્યારે સમયાંતરે જપ્ત કરેલા શેર અને એ શેર બધા જ ફરી વખત પ્રદીપને 7 રૂપિયા લેખે ફરી બહાર પાડ્યા છે. તો 10 રૂપિયામાંથી 7 રૂપિયા તો ફરી બહાર પાડતા કંપનીને મળી ગયા. તો શેર દીઠ કેટલા ઓછા મળ્યા કહેવાય? 3 રૂપિયા. તો શેર દીઠ 3 રૂપિયા લેખે જે ઓછા મળ્યા છે એ રકમ આપણે શેર જપ્તી ખાતે ઉધાર કરીશું. તો અહીંયા શેર જપ્તી ખાતે ઉધાર 5000 શેર પર 3 રૂપિયા લેખે 15000 રૂપિયા ઓછા મળ્યા છે એ શેર જપ્તી ખાતે ઉધાર કરીશું. તે શેર મૂડી ખાતે 50000. એટલે આખી નોંધ આપણી આ પ્રમાણે થઈ. બેંક ખાતે ઉધાર 35000, શેર જપ્તી ખાતે ઉધાર 15000, તે શેર મૂડી ખાતે 50000. ખ્યાલ આવી ગયો મિત્રો? તો આ નોંધ શેની કરી? 11મી આપણે. જપ્ત થયેલા શેર કંપનીએ ફરી બહાર પાડ્યા અને પ્રવીણ નામના એક શેર હોલ્ડરને 7 રૂપિયા લેખે આપ્યા, એની આપણે કંપનીના ચોપડે નોંધ કરી. હવે છેલ્લી નોંધ શેની આવશે? તો કે જપ્તીની બાકી મૂડી અનામત ખાતે લઈ જઈએ
પહેરી. તો જુઓ મિત્રો, અહીંયા આપણે આ જપ્તીની બાકી મૂળિયા નામત ખાતે લઈ જવાની નોંધ વખતે કેવી રીતે ગણતરી કરીએ છીએ? તો કે શેર જપ્તીની નોંધમાં શેર જપ્તી ખાતે જે રકમ જમા થઈ છે અને ફરી વખત બહાર પાડવાની નોંધમાં શેર જપ્તી ખાતે જે રકમ ઉધાર થઈ છે એ બંનેનો ડિફરન્સ આપણે જપ્તીની બાકી મૂળિયા નામત ખાતે લઈ જઈએ છીએ. બરાબર છે. હવે મિત્રો, અહીંયા ધ્યાન રાખવાનું એ રહેશે, ભૂલ ન થાય, કારણ કે અહીંયા જપ્તીની બે નોંધ થઈ છે જુદા જુદા સમયે, પ્રદીપના અને પ્રકાશના. એવી રીતે બે વખત શેર જપ્તીની નોંધ કરેલી છે અને એ બંને વખત શેર જે જપ્ત કર્યા હતા એ ફરી વખત એક સાથે બહાર પાડી દીધા છે, એટલે ફરી વખત બહાર પાડવાની નોંધ કરી છે. એમાં શેર જપ્તી ખાતે જે ઉધાર કર્યા છે એ પ્રદીપ અને પ્રકાશ બંનેના શેર છે, જ્યારે પ્રદીપ અને પ્રકાશના શેર જપ્તીની જે નોંધ કરી છે એ અલગ અલગ સમયે કરેલી છે. તો પ્રદીપના શેર જે જપ્ત કર્યા છે એ આપણે ક્યારે કર્યા છે? મંજૂરીના નાણાં મંગાવ્યા અને મળ્યા પછી, એટલે કે બીજી રીતે કહીએ તો પ્રથમ હપ્તાના નાણાં મંગાવ્યા એ પહેલા પ્રદીપના શેર કંપનીએ જપ્ત કરી લીધા છે. બરાબર છે. તો એ પ્રદીપના 2000 શેર જે જપ્ત થયા છે એની પાંચમી નોંધ છે. તો પાંચમી નોંધમાં શેર જપ્તી ખાતે આપણે જમા કેટલા કર્યા હતા? તો કે 9000. જુઓ, બરાબર છે, શેર જપ્તી ખાતે 9000 પાંચમી નોંધમાં આપણે કર્યા છે. જ્યારે પ્રકાશના શેર જપ્ત કર્યા 3000, એની નોંધ આપણે 10મી કરી છે. જુઓ નોંધ નંબર 10. તો એમાં આપણે શેર જપ્તી ખાતે જમા કેટલા કર્યા છે? 24000. બરાબર છે. એટલે હવે આખું શું થયું? પ્રદીપના શેર જપ્ત થયા છે, એના જપ્તી ખાતે જમા કેટલા થયા છે? 9000. અને પ્રકાશના શેર 3000 શેર જે જપ્ત કર્યા છે એમાં એની નોંધમાં જપ્તી ખાતે જમા કેટલા કર્યા છે? 24000. તો 24000 પ્રકાશના અને 9000 પ્રદીપના, એમ કરીને ટોટલ 5000 શેરના પ્રદીપના 2000 અને પ્રકાશના 3000, 5000 શેરના 33000 રૂપિયા જમા થયા છે. એની સામે ફરી વખત બહાર પાડવાની નોંધમાં શેર જપ્તી ખાતે ઉધાર થયા છે પ્રદીપ અને પ્રકાશના 5000 શેર ફરી બહાર પાડ્યા છે, એ નોંધ જે કરી 11મી, એમાં શેર જપ્તી ખાતે ઉધાર કર્યા છે 15000. એટલે બે વખત જે જપ્તીની નોંધ કરી એમાં જપ્તી ખાતે જમા થયા છે અનુક્રમે 9000 અને 24000, અને ફરી વખત બહાર પાડવાની જે નોંધ કરી જપ્તી ખાતે એમાં જપ્તી ખાતે ઉધાર કર્યા છે 15000. તો 33000 અને 15000 વચ્ચેનો ડિફરન્સ 18000 રૂપિયા આપણે મૂડી અનામત ખાતે લઈ જવાના થશે. એટલે જપ્તીની બાકી મૂડી અનામત ખાતે લઈ જવાની જે નોંધ કરીએ એ કઈ અમાઉન્ટથી કરવાની રહેશે? તો કે 18000 રૂપિયાથી. મિત્રો, આ જ સમજૂતી તમને બરાબર મળી ગઈ હશે. જો એ ન મળે તો અગાઉ એક દાખલામાં આપણે શેર જપ્તીનું ખાતું બનાવ્યું હતું અને એમાં આપણે આ જપ્તીની અને ફરી વખત બહાર પાડવાની નોંધ જે કરેલી છે એમાં ખતવણી કરી નાખીએ નોંધની, એટલે આપણને તરત જ આ 18000 જપ્તીની બાકી મૂળી અનામત ખાતે લઈ જવાની નોંધની મળી જશે. ખ્યાલ આવે છે? શેર જપ્તીનું ખાતું રફલી બનાવી નાખો એટલે આપણને તરત જ ખબર પડી જાય. એટલે પાંચમી નોંધમાં જ્યાં જ્યાં શેર ખતવણી તમે જાણો છો, 11મા ધોરણમાં શીખી ગયા છો, શેર જપ્તી
ની ખાતું આપણે બનાવતા હોઈએ ત્યારે જ્યાં જ્યાં જે જે નોનમાં શેજ જપ્તીનો ઉલ્લેખ થતો હોય એની આપણે ખતવણી કરવાની રહે. એટલે આપણે જો શેજ જપ્તીનું ખાતું બનાવીએ તો એમાં પાંચમી નોંધની ખતવણી કરવાની રહે. શેર જપ્તી ખાતાની જમા બાજુએ વિગતમાં શેર મૂડી ખાતે કરી અને એમાઉન્ટ 9000 કરીએ જમા બાજુએ, બરાબર. એ જ રીતે દસમી નોંધની ખતવણી કરો, કારણ કે એમાં પણ શેર જપ્તી ખાતાનો ઉલ્લેખ થાય છે. તો દસમી નોંધની ખતવણી કરતી વખતે આપણે શેર જપ્તી ખાતાની જમા બાજુએ વિગતમાં લખીએ શેર મૂડી ખાતે એમાઉન્ટ લખીએ 24000. એટલે જપ્તી ખાતાની જમા બાજુએ અનુક્રમે 9000 અને 24000 આવ્યા, બરાબર. અગિયારમી નોંધ જે છે એની ખતવણી કરો, એટલે શેર જપ્તી ખાતે ઉધાર બાજુએ આપણે એમાઉન્ટ લખીએ વિગતમાં લખીએ શેર મૂડી ખાતે અને એમાઉન્ટ લખીએ 15000. એટલે આ ઉધાર બાજુએ શેર જપ્તી ખાતાની ઉધાર બાજુએ 15000ની આ વિગત આવી. હવે જપ્તી ખાતાનો ટોટલ જમા બાજુનો મારો તો 33000 આવે. ઉધાર બાજુનું 33000 કરવા માટે ખૂટતી રકમ 18000 એ આપણે મૂડી અનામત ખાતે લઈ જવાની થાય. તો મિત્રો આ રીતે પણ આપણે ઇઝીલી ગણતરી 18000 મૂડી અનામત ખાતે લઈ જવાની જે રકમ છે એની કરી શકાય. તો આ રીતે 12 નોંધો આ દાખલામાં આવે. નોંધની સંખ્યા આપણા માટે ઇમટીરિયલ છે, કારણ કે આપણે બધી જ નોંધ આપણે જાણીએ છીએ હપ્તો મંગાવવાની અને મળે એની નોંધ કરીએ છીએ. સવાલ માત્ર એમાઉન્ટ મેળવવાનો અને એ ફાળવણી કરવાનો અને એના આધારે આપણે જુદી જુદી નોંધની જે એમાઉન્ટ મેળવીએ છીએ એ જ બરાબર સમજવાનું છે. તો મારા ખ્યાલથી મિત્રો હવે તમને આ નોંધ ગમે તેટલી, કારણ કે હપ્તાની સંખ્યા વધારે હોય તો નોંધની સંખ્યા વધશે, પણ એનાથી આપણને કોઈ ફરક પડતો નથી. કેમ? કારણ કે આપણે બધી જ નોંધો આપણને બરાબર ક્લિયર છે. ત્રણે ત્રણ બાબતો નોંધની, નોંધ ક્યારે થાય છે, નોંધ શું થાય છે અને નોંધ કઈ રકમથી થાય છે, આ બધી જ વિગતો એક એક નોંધની સમજતા જઈએ એટલે એકદમ જ સરળ પડશે. તો મિત્રો હવે આ બરાબર તમને ક્લિયર થઈ ગયું હશે. તો અહીંયા આ દાખલો પૂરો થાય છે. તો થેન્ક યુ.